થાય છે। હું ધોરણ 7માં અભ્યાસ કરું છું। સૌપ્રથમ અહીં ઉપસ્થિત વડીલો, ગુરુજનો તથા સ્નેહ મિત્રોને હિતની ચાસણીમાં બોળીને મીઠા મધુર વંદન। આજના આ શુભ પ્રસંગે હું બાપ દીકરીના સંવાદ વિશે કહીશ, જે આપ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું। એ તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એ આરજુ છે મારી ગગનમાં વિહરવાની, એ સ્વપ્ન છે મારું સૂરજની કિરણ બનવાનું, એ ઉમંગ છે મારું આદર્શ દીકરી બનવાનું। દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો દીકરી સદાય દીકરી જ રહે છે। નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાળીઓ ના મૂકતી હોય, પરંતુ જ્યારે દીકરી મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે। લગ્ન વખતે પીઠી ચોળાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે। જ્યારે તેને ખબર પડે છે કે મારી જાન આ ગામમાંથી આ શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર આવે છે કે મારે આ વહાલનો દરિયો છોડી પારકાને પોતાના બનાવવાના છે। પિયરના તમામ સંભરણના હૃદયના ખૂણે ધરબી દે છે। ગામવાળા કે સાસરિયાવાળા પૂછે, બહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો અહીંયા કોઈ વિચાર કરતું જ નથી। હકીકતમાં સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું શું લાવે એના કરતાં બધું મૂકીને આવે છે। માં, બાપ, ઘર, સમાજ, આ બધું જ। આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવે છે। હકીકતમાં નવી વહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકનો જન્મ દેવા જેવો છે। અત્યાર સુધી બાપના ઘરે હતી કઈ ચિંતા ન હતી, હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે। સાસુ સસરા કે ઘરના સભ્ય આમ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતા પિતાને ત્રીજી સ્વરૂપીની આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલી હોય છે। પ્રકૃતિએ પુરુષોને રડવા માટે કોપની આંખ આપી છે। દીકરીની વિદાય વેળામાં આંખ રડે છે ત્યારે બાપ ભૂંડો લાગે છે। પપ્પા બોલ્યા તે સમજ્યા પહેલા જ દીકરીના મોઢામાંથી શબ્દ સરી પડે, એ હા પપ્પા, એ આવે પપ્પા, આનું નામ જ દીકરી। કોઈ વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ જાય તો તે મમ્મીને કહે, મમ્મી તું પપ્પાને ના કહેતી। છેલ્લે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે તમારી દીકરીને એટલી દૂર ના મોકલતા। શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય, પરંતુ દીકરી પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી। મારી દીકરીને તેડાવી લો, મારે એનું મોઢું જોવું છે। છેલ્લી વખત આ જગત પર જે દીકરીના મા બાપ છે એને મારા કોટી કોટી વંદન। गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदी की शोभा किनारों से होती है, घर की शोभा बेटी से होती है। अस्तु, जय हिंद।